नमस्कार दर्शक मित्रों, चामुंडा ट्रेक्टर में आपनु हार्दिक स्वागत है। आज આપણે ચેનલમાં બે મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે। ટોપ કન્ડિશનમાં છે, A+ કન્ડિશનમાં છે। આપ જોઈ શકો છો વિડીયોમાં। બંને ટ્રેક્ટર એક જ જગ્યાએ તમને જોવા મળશે। આપ જોઈ શકો છો વિડીયોમાં। વિગતવાર આપણે વાત કરીશું। પહેલાં આપણે આવેલું છે મહિન્દ્રા 575 ભૂમિપુત્ર છે। A+ કન્ડિશનમાં છે। આપ જોઈ શકો છો વિડીયોમાં। જે 2009નું મોડલ છે। એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ પાવરફુલ છે આ ટ્રેક્ટરમાં। ટાયર કન્ડિશન પણ આપ જોઈ શકો છો। MRFના આખા ટાયર છે। 1328ના આખા ટાયર છે। આપ જોઈ શકો A+ કન્ડિશનમાં છે। કંઈ સડો પણ નથી, કે ઓઇલ પણ લીકેજ નથી। આપ જોઈ શકો છો MRFના આખા ટાયર છે। 80થી 90% આ ટ્રેક્ટરમાં ટાયર છે, એમ ઓનરનું કહેવાનું છે। કન્ડિશન આપ જોઈ શકો છો વિડીયોમાં। આ 575 મહિન્દ્રા ભૂમિપુત્ર 2009નું મોડલ છે। અને કિંમત ભાઈએ 2,60,000 રૂપિયા રાખેલી છે। કિંમતમાં થોડી ઘણી બાંધછોડ થઈ જશે રૂબરૂ મુલાકાત કરો એટલે। બોડી લાઇન પણ એકદમ ચોખ્ખું છે, આપ જોઈ શકો છો। એ લો સ્પીડનું ટ્રેક્ટર છે। આપ જોઈ શકો છો। હવા કીટ પણ ભાઈ અલગથી લગાવેલી છે, એ પણ સાથે આપી દેવાની છે। ત્યાર પછી વાત કરીએ તો બીજું મહિન્દ્રા 275 આવેલું છે, ભૂમિપુત્રો છે। આપ જોઈ શકો છો વિડીયોમાં। જે 2010નું મોડલ છે, એ પણ સારી કન્ડિશનમાં છે। આપ જોઈ શકો છો વિડીયોમાં। આ ટ્રેક્ટર પણ એન્જિન પાવરફુલ છે। ગેરમાં નામનો અવાજ નથી, ક્યાંય ઓઇલ પણ લીકેજ નથી। આપ જોઈ શકો છો વિડીયોમાં। 2010નું મોડલ છે। બોડી લાઇનથી પણ એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે। કંઈ ઓઇલ પણ લીકેજ નથી, કંઈ સડો પણ નથી। આપ જોઈ શકો છો વિડીયોમાં। ટાયરની વાત કરીએ તો 60થી 70% જેવા ટાયર છે। રિમોલ્વ છે, જે એમકેમ મોડલ આવે છે। હાઈ સ્પીડનું ટ્રેક્ટર છે, જે 2010નું મોડલ છે। અને કિંમત ભાઈ 2,65,000 રૂપિયા રાખેલી છે। કિંમતમાં થોડું ઘણું બાંધછોડ થઈ જશે। છત્રી ભાઈ નવી નખાવેલી છે, ઓનરનું કહેવાનું છે। આ વિડીયોમાં જોઈ શકો છો। બંને ટ્રેક્ટર A+ કન્ડિશનમાં છે, આપ જોઈ શકો છો વિડીયોમાં। ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનો છે। હવે આપણે એડ્રેસની વાત કરીએ, ક્યાં જોવા મળશે આ ટ્રેક્ટર। તો આ ટ્રેક્ટર પ્રોપર જસદણમાં જોવા મળશે। જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, પ્રોપર જસદણમાં જ આ ટ્રેક્ટર જોવા મળશે। ઓનરની વાત કરીએ તો મહેશભાઈ છે એમનો ઓનર। એમનો નંબર તમને ડિસ્કશનમાંથી મળી જશે। તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય અથવા તો એક્શન કરવું હોય તો મહેશભાઈનો અવશ્ય કોન્ટેક્ટ કરજો। એક્શન પણ કરી આપશે મહેશભાઈ। જસદણમાં ચોટીલા રોડ ઉપર એમનો ડેલો આવેલો છે, ત્યાં તમે અવશ્ય રૂબરૂ મુલાકાત કરજો। બંને ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરીને આપ ખરીદી શકો છો। તમે પણ જો કોઈ પણ વસ્તુ લેવેચ કરવા માગતા હોય તો અમારી ચેનલનો અવશ્ય કોન્ટેક્ટ કરજો। તમે જે ડિસ્પ્લે ઉપર નંબર જોઈ શકો છો, નંબરમાં ફોટા અને વિગત મોકલી દેવી વોટ્સઅપમાં। તમે કંઈ પણ વસ્તુ ખરીદો અમારા ચેનલ થ્રુ તો જોઈને વિચારીને ખરીદવી, એમાં ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં। થેન્ક યુ।